આ છે ગીર સોમનાથ જિલ્લાનું લીલી નાઘેર તરીકે ઓળખાતું કોડીનાર તાલુકાનું છારા ગામ. દરિયા કિનારે વસેલા છારા ગામની વસ્તી આશરે 15,000 જેટલી છે. ગામના તમામ લોકો પીવાના શુદ્ધ પાણી માટે તરસી રહ્યા છે. છારા ગામમાં વસતા મોટા ભાગના લોકો ખેત મજૂરી કરી રોજીરોટી મેળવે છે. પુરુષોને તો ઠીક, પણ ગામની મહિલાઓનો દિવસ મજૂરી કામમાં અને રાત પાણી ભરવામાં વીતે છે. 15,000ની વસ્તી ધરાવતા છારા ગામમાં માત્ર એક જ સંપ છે, એમાં વળી 2-4 દિવસે એક વાર પાણી આવે છે. માણસ દિયાખો કામ કરીને આવે ને અટાણે પાણી ભરીએ, પાણી પર ઉલણ શરૂ ને ભરીએ. કેટલા દિયા પાણી આવે? 5 દાડે પાણી આવે. હવે અમારા ગામમાં આ પાણીની એટલી તંગી છે, એટલી તંગી છે, 5 દાડે આવે, 7 દાડે આવે, પાણીનું કંઈ નક્કી નહીં. સાંજના 5-6 વાગે પાણી આવે, તે રાતના 100 વાગે લગી બાયરાઓ રોજ 7 વાગે લગી પાણી ભરે. વહેલી સવારે ઘરનું કામકાજ કરી છારા ગામની મહિલાઓ ખેત મજૂરી કરવા ખેતરે જાય છે, તો સાંજના 7 વાગે કામ પરથી પરત ફરી ઘરનું કામ પતાવી રાત્રે 9 વાગે મહિલાઓ પાણી ભરવા જાય છે. ગામમાં માત્ર એક જ સંપ હોવાથી મહિલાઓને પાણી ભરતી વખતે ભારે મુશ્કેલીઓ ઉઠાવવી પડે છે. ગામ લોકોનું કહેવું છે કે વર્ષો વીત્યા પણ આ ગામમાં પાણીની સમસ્યાનો અંત નથી આવ્યો. કુવાનું વારો આવે તો હોય ને, પછી 4 વાગ્યાને પાછા ટિફિન કરીએ. કેટલી બાઈ રોજ પાણી ભરવા આવે? આખો ગામ નું. કેટલા દિવસે પાણી આવે? અઠવાડિયે. કોઈ રાજકારણીએ તમે? રાજકારણીએ હોય તો નો પાણી નું સુખ થાય. આખો ગામ મજૂરીઓ છે. સવારના 8 વાગે બધા મજૂરીએ વયા જાય અને રાતના 6-7 વાગે ઘરે આવે, પછી પાણી ભરે. આ ગામમાં કમસે કમ વસ્તી 15,000ની છે ને કમસે કમ 1-1.5 કિલોમીટર હાલીને આ પાણી ભરવા આવે. પાણીની પારાયણથી તો છારા ગામના લોકો પરેશાન છે જ, સાથે સાથે પાણીની સમસ્યાના કારણે ગામમાં કોઈ પોતાની દીકરી પરણાવવા તૈયાર નથી. અહીંના લોકો કહે છે કે જ્યારે પણ અમે દીકરાઓની સગાઈ માટે વાત મૂકીએ છીએ, ત્યારે પાણીની સમસ્યાને કારણે સામેવાળા પોતાની દીકરીની સગાઈ માટે ઘસીને ના પાડી દે છે. અહીં જો પાણી 7-8 દિવસે આપે, પછી મજૂર માણસે દિવસની મજૂરી કરે, રાતના પાણી ભરવા જાય. રાતે કોઈ હોતું નથી. જવાન દીકરા છે, માગું લઈને જાય તો કોઈ દેતું નથી કે તમારા ગામમાં પાણી ક્યાં છે, તેમની દીકરી દઈ. કૃષિ મહોત્સવના પ્રારંભે મહિલા મુખ્યમંત્રી આનંદીબેને કહ્યું હતું કે હું ખેડૂતની દીકરી હોવાથી ખેડૂતોના પ્રશ્નો સારી રીતે જાણું છું. તો મહિલા તરીકે બહેને છારા ગામની મહિલાઓની પાણીની સમસ્યાને પણ જરૂરથી ઉકેલવી જોઈએ. દિલીપ મોરી, VTV, ગીર સોમનાથ.